વિટામિન એ, વિટામિન B2 અને વિટામિન C થી ભરપૂર પરવળનું શાક ઘણાને તો ખબર પણ નથી કે પરવળ શું છે અને ઘણાના ઘરમાં તો બનતું જ નથી. તો આજે એટલું ટેસ્ટી પરવળનું શાક કે તમે ફરાળમાં પણ ખાઈ શકો અને વારે વારે સૂકી ભાજી બનાવો છો ને તો આ શાકને ટ્રાય કરો, તમને ખૂબ જ ભાવશે. તો ચલો રેસીપી જોઈએ. કેમ છો બધા? હું છું nirali dudhat, ટ્રેઝરફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે પરવળનું શાક એટલું સરસ ટેસ્ટી બનશે કે તમે વારે વારે આ રીતથી જ બનાવજો. તો રેસીપી ખૂબ સરસ છે, રેસીપીના એક એક સ્ટેપ જોજો. તો અહીં મેં 450 ગ્રામ જેટલા પરવળ લીધા છે અને હવે આ પરવળને ધોઈને સ્વચ્છ કરીને ઉપરથી અને નીચેથી ડીટીયાના ભાગને દૂર કરવાનો છે. તમે આ રીતે છાલવાળા પણ ઉપયોગ લઈ શકો છો. ઘણાના ઘરમાં આવી રીતે છાલવાળું પણ શાક બનાવવામાં આવે છે, પરંતુ અત્યારે હું છાલ કાઢીને શાક બનાવું છું, એટલે બધા જ પરવળની આપણે છાલ ઉતારી લેવાની છે. અને છાલ ઉતારાઈ જાય ને ત્યારબાદ તેને આપણે 2 ભાગ કરવાના છે. તો 2 ભાગ કરી લેશું. હવે પરવળ તમે જુઓ અહીં થોડું પીળાશ પડતું છે, તો આવા પીળાશ પડતા પણ નીકળે. તો આ પીળાશ પડતા હોવાથી તેના બીજ કઠણ હોય છે, એટલે તેને કાઢી લેવાના. અને ઘણીવાર તેમાં એકદમ સરસ કૂણા માવા જેવા હોય છે, એનો બી બિલકુલ લાગતા જ નથી. તો એવા પરવળને બી સાથે જ એમને કટ કરવાના. અને હવે અહીં પરવળને તમે કટ કરો ને તો ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ પતલી પતલી આવી ચીરું નથી કરવાની, થોડી ભરાવદાર રાખવાની છે. તો આવી રીતે જુઓ, તમે એક ભાગના 3 જ ચીરું કરીશું. તો આવી રીતે જુઓ, ખાસ ધ્યાન રાખવાનું કે કુણા બી હોય તો તેને બી સાથે જ કટ કરવાના. તો બધી જ મેં આવી જાડા પ્રમાણમાં ચીરું કરી લીધી છે. અને હવે એક મોટા નંગનું બટેકું મેં લીધું છે અને તેને મેં આવી રીતે સ્લાઇસમાં થોડી જાડી એવી સ્લાઇસ કરી છે. તેની તમને જાડાઈ દેખાઈ રહી છે. અને હવે તેને કેવી રીતે કટ કરીશું, તો આવી રીતે કે જેવી રીતે આપણે ફ્રેન્ચ ફ્રાય બનાવીએ છીએ ને બસ એવી જ રીતે આપણે થોડી જાડી પટ્ટીમાં કટ કરીશું. તો ખૂબ સરસ એવું આ શાક બને છે. ફરાળમાં પણ ખાઈ શકો છો અને એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીને તમે રેગ્યુલર પણ ખાઈ શકો છો. હવે બધી જ મેં બટેટાની ચિપ્સ કરી લીધી છે. તો હવે શાકનો વઘાર કરીએ. તો એક નોનસ્ટિક પેન લેશું, તેમાં 1/3 કપ જેટલું તેલ લઈ લેવાનું છે. એક મોટી કાળી એલચી, 2 લવિંગ, એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું લેવાનું છે. 1 ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલો હળદર પાવડર લેવાનો છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લેવાની છે. અને લીમડાને 10 થી 12 પાંદડાને આપણે આવી રીતે હાથથી ચોળીને નાખીશું, જેથી તેની ફ્લેવર ખૂબ સરસ શાકમાં આવશે. હવે બધા જ મસાલાને થોડી સેકન્ડ માટે જ આવી રીતે તેલમાં રોસ્ટ કરવાના છે. ત્યારબાદ જે આપણે બટેટાની ચિપ્સ કરી છે તેને પહેલાં એડ કરવાની છે અને ત્યારબાદ જ આપણે પરવળને એડ કરીશું. અને થોડી વાર માટે આ બટેકાની ચિપ્સને આપણે આવી રીતે સાતળીશું. તો મસાલામાં એકદમ સરસ તેની ફ્લેવર બેસશે અને 1 મિનિટ માટે ઢાંકીને કૂક કરી દેવાનું છે, જેથી બટેકું છે ને થોડી ચડતા વાર લાગે છે, એટલે આપણે તેને પહેલાં કૂક કરવાનું છે. અને ત્યારબાદ જ આપણે તેની અંદર પરવળ એડ કરવાના છે. તો પરવળની ચીરો એડ કરી દેશું અને સરસ મજાનો વઘારમાં તેને પણ આવી રીતે મિક્સ કરી લેશું. તો એકદમ ઝટપટ આ પરવળ ચડી જતા હોય છે અને બટેકાને થોડી વાર લાગે છે, એટલે બટેકું આપણે પહેલાં જ વઘારવાનું છે અને કૂક કરવાનું છે. તો સરસ રીતે વઘારમાં મિક્સ થઈ ગયા બાદ 3/4 ટીસ્પૂન જેટલું મીઠું નાખી દેશું અને હવે ફરીથી તેને મિક્સ કરી લેશું. મીઠું નાખવાથી શાક એકદમ સરળતાથી અને ઝડપથી ચડી જશે અને કલર પણ ખૂબ સરસ આવશે. હવે ઢાંકી દેશું અને ઉપર 1/4 કપ જેટલું આપણે પાણી નાખવાનું છે. ધીમે ધીમે પાણી અંદર એડ થશે અને શાક ચડશે. હવે શાક ચડી રહ્યું છે ને ત્યાં સુધીમાં 2 તીખા મરચાં લેવાના છે અને તેના ટુકડાને ખાંડણીમાં એડ કરવાના છે. 2 આદુની સ્લાઇસ મોટી પ્રમાણમાં હોય એવી એડ કરીશું. 3 થી 4 ચમચી જેટલા શેકેલા શિંગદાણા લેવાના છે. તમે અહીં કાજુ પણ લઈ શકો છો. હવે 2 ચમચી જેટલા સફેદ તલ લઈ લેશું અને 1 ચમચી જેટલી વરિયાળી લેશું, સાથે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર લેશું અને બધું જ ખાંડી લેવાનું છે. જો તમે રેગ્યુલરમાં બનાવો તો તમે અહીં લસણનો ઉપયોગ કરી શકો છો. કદાચ તમે ફરાળમાં લેતા હોય તો પણ તમે 4 થી 5 કળી લસણ એડ કરી શકો છો. અને સરસ મજાનું આવી રીતે થોડું રફલી એવું ખાંડવાનું છે. તો હવે ખંડાઈ ગયા બાદ શાકને આપણે ચેક કરીએ. તો શાકને ચેક કરીએ અને તેને આપણે સહેજ આવી રીતે હલાવી લેશું અને જોઈએ તો જે પરવળ છે તે ચડી ગયું હોય તો તેવી રીતે આપણે ચેક કરવાનું. તો તમે જોઈ શકો છો કે પરવળ સરસ મજાનું 4 થી 5 મિનિટમાં ઢાંકીને વચ્ચે વચ્ચે હલાવતા જઈને તે ચડી જશે. અને બટેકું પણ સરસ મજાનું સોફ્ટ થઈ ગયું છે. એકદમ આમ કૂચા જેવું આપણે બાફી નહીં લેવાનું, સહેજ તેનો શેપ જળવાઈ રહે એટલે જ આપણે પરવળની થોડી જાડી એવી ચીરું કરી છે અને બટેકાની પણ જાડી ચીરું કરી છે. હવે જે આપણે મિશ્રણ ખાંડ્યું છે તેને આપણે એડ કરીશું અને તેને પણ તેમાં મિક્સ કરી લેશું.
હવે આગળ કીધું હતું કે જો તમારે રેગ્યુલર ખાવું હોય ને તો અહીં તમે પરવળ ચડી ગયા બાદ આ મિશ્રણ જ્યારે એડ કરો ને ત્યારે 1 ચમચીથી અડધી ચમચી જેટલો ચણાનો લોટ અથવા તો ગાંઠિયાને પણ નાખી શકો છો. હવે અડધી ચમચી ખાંડ, 2 ચમચી જેટલા લીલા ધાણા અને 1 ચમચી જેટલો લીંબુનો રસ આપણે નાખીને તેને મિક્સ કરી લેવાનું છે. એકદમ ચટપટું અને સૂકી ભાજીને પણ આટી મારશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ શાક મેં મારી સાસુ પાસેથી શીખ્યું હતું અને હરેક વખતે પરવળનું શાક આવી રીતે તમે બનાવશો એની હું ગેરંટી આપું છું. તો ખૂબ સરસ એવું ટેસ્ટી આ પરવળનું શાક 2 મિનિટ માટે ઢાંકીને ફરીથી ચડવા દેશું. અને તમારી ઘરે જો મહેમાન આવે ને તો આ શાક એકવાર જરૂરથી તેમને ખવડાવજો. એટલા ખુશ થશે અને ખૂબ જ ભાવશે. તો રેગ્યુલરમાં જ્યારે ચણાનું કે ગાંઠિયાનું તમે 2 ચમચી જેટલું મિશ્રણ નાખો છો ને ત્યારે તો શાકનો સ્વાદ એટલો લાજવાબ આવે છે કે હરેક વખતે તમે પરવળનું શાક આવી રીતે બનાવીને માર્કેટમાં સ્પેશિયલ પરવળ લેવા જશો. તો ખૂબ સરસ એવું આ પરવળનું શાક તમે રોટલી ભાખરી સાથે ખાઈ શકો છો અને ફરાળી રોટલી ભાખરી સાથે પણ ખાઈ શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી આ રેસીપી છે. અને જો આ ફરાળી શાક તમને ગમ્યું હોય ને તો વધુમાં વધુ શેર કરજો, લાઈક અને કમેન્ટ આપજો. અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરશો એટલે બીજાને પણ રેસીપી ઉપયોગી થઈ શકશે. તો ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.